नमस्कार न्यूज लाइव साथ हूं छू भूमि जानी ने तमे जो रहा छो मंतव्य न्यूज आ समाचार में महत्व समाचार की शुरुआत करीशु जे रीते आ सौथी मोटा समाचार सामे आवी रह्या छे खोडलधाम पाटीदार की बैठक बाद राजकारण नी अंदर गरमावो आव्यो छे। खोडलधाम पाटीदारों की गई काले जो बैठक मळी हती त्यारबाद गुजरात में राजकारण नी अंदर गरमावो आव्यो छे अने वधु एक नवो विवाद सामे आव्यो छे। जे रीते आ समाचारों मळी रह्या छे खोडलधाम पाटीदारों की गई काले जो बैठक मळी हती ते बैठक बाद नवो विवाद सामे आव्यो छे। गुजरात नी अंदर 2022 नी चूंटणी पहला राजकारण गरमाई चूक्यु छे अने नवो विवाद ए सामे आव्यो छे। नरेश पटेल ना निवेदन सामे भाजपना नेता दिलीप सांघाणीए आरोप मूक्यो छे कि नरेश पटेल राजकारण करी रह्या छे, तेमना द्वारा आरोप छे ते मूकवामां आव्यो छे। नरेश पटेले गई काले खोडलधाम बैठक नी अंदर आपनी प्रशंसा करी हती, आप पक्षनो प्रयोग गुजरात में सफल छे ते प्रकारनुं तेमने निवेदन आप्युं हतुं। त्यारबाद कही शकाय के भाजपना पेटमां तेल रेड़ायुं छे अने जेने लईने भाजपना सीनियर नेता दिलीप सांघाणीए नरेश पटेल पर आरोप मूकता कह्युं के नरेश पटेल राजकारण करी रह्या छे, नरेश पटेल आपना द्वार खखड़ावी रह्या छे। आ प्रकारनुं निवेदन ए भाजपना नेता द्वारा आपवामां आव्युं छे। कोई समाज की संस्था राजकीय उपयोग न करी शकाय। तो अगाउ नरेश पटेले बैठक पहला शू कहू तू आवो सांभळीए। इतिहास एम कहे छे गुजरात नी अंदर त्रीजो पक्ष क्यारे फायवो नथी, पण आप जे रीते काम करी रह्यो छे दिल्हीमां अने बीजा अमुक स्टेट नी अंदर एनो जे सफळतानो एना प्रयोगो छे ए पण घणा सफळ छे, तो मने लागे छे के आवती चूंटणी में कदाच आपने बेनिफिट थशे। तो जे रीते आपे सांभळ्युं के नरेश पटेले गई काले बैठक पूर्वे जे निवेदन आप्युं हतुं तेनी अंदर तेने आम आदमी पार्टी नो उल्लेख कर्यो हतो अने त्यारबाद आ समग्र राजकारण गरमायुं छे अने हवे नवो विवाद सामे आव्यो छे। नरेश पटेले खोडलधामना प्रमुख छे। तो मंतव्य न्यूज साथ पाटीदार नेता अने भाजपना अग्रणी नेता दिलीप संघाणी जोड़ाया छे, तेमनी साथे आपणे वातचीत करीशुं। दिलीप जी, मंतव्य न्यूज पर आपनुं स्वागत छे। सौ प्रथम प्रश्न आपने पूछवा मांगीश, जे रीते गई काले नरेश पटेलनुं निवेदन आव्युं छे तेमां तेओ कही रह्या छे कि आम आदमी पार्टी ए सारू काम करी रही छे अने त्यारबाद हवे गुजरातनी अंदर राजकारण गरमायुं छे, कही शकाय के भाजपना पेटमां तेल रेड़ायुं छे? आम आदमी पार्टी व्यक्तिगत कोई निवेदन थी भाजप की पेट में तेल रेड़ाय कोई स्थिति के कोई नहीं कि गुजरात में कोई पार्टी आए अने भाजप एना गभराय। भाजपनी साथ गुजराती जनता से, गुजरात समग्र एक विश्वास मूकीने चाले छे। सारी रीते सरकार समग्र जनता नू जतन करे छे एवी दिशा में आम आदमी पार्टी एक कॉर्पोरेशन में थोड़ी सीटों जीती जाए इनाथी गुजरात आवड़ू मोटू से इनाथी भाजप ने कोई भय पैदा थाय एवी स्थिति हूँ जोतो नथी। भाई जे रीते आपनु निवेदन सामे आव्यु छे, जे रीते नरेश पटेल ना निवेदन बाद आपे कह्युं के नरेश पटेल ए राजकारण करी रह्या छे, आपना मते आ कई प्रकारे राजकारण थई रह्युं छे, आपने शुं लागे छे? एक तो मारू निवेदन मैं सामे चाली ने आप्युं नथी एनी स्पष्टता कर दो। गई काले सांजे 6 वाग्याની आजूबाजू मीडिया प्रेस माध्यम थी मने प्रश्न पूछवामां आव्यो अने नरेशभाई नुं निवेदन संभळावामां आव्यो अने एवी रीते ब्रीफ जाणे थयुं के मीटिंग पछी आ निवेदन करता होय मीटिंग ब्रीफिंग करता होय एवी रीते, एटले मारू एनुं मीडिया साथे लाइव चर्चामां मीटिंग में जे हाजर था ए आगेवानों साथे चर्चा थई। नरेश भाईनुं निवेदन लेनार एने सांभळ्या के नरेश भाई मीटिंग में जता पहेला एमने आ प्रश्न पूछवामां आवेलो के गुजरात में बीजी पार्टी एनुं भविष्य केवुं एना अनुसंधाने मीटिंग पहेला एमने आ एनो व्यक्तिगत मत आप्यो हतो અને મીટિંગમાં રહેલા આગેવાનોએ પણ આની સ્પષ્ટતા કરી કે આ કોઈ પાર્ટીની મીટિંગમાં ચર્ચા સંસ્થાની મીટિંગમાં ચર્ચા નથી થઈ, વ્યક્તિગત એનો મત એ મીટિંગ પછીનું આ બ્રીફિંગ નથી। એટલે મારા મનમાં પણ જે હતું કે ખોડલધામની મીટિંગમાં
નું બ્રીફિંગ છે એ સ્પષ્ટ થઈ ગયું છે, એટલે હવે મારા મનમાં વ્યક્તિગત નરેશભાઈ કોઈ પણ નિવેદન આપી શકે એમાં મને કોઈ વાંધો હોઈ શકે નહીં. ખોડલધામ વતી જો કાંઈ કીધું હોય તો ચોક્કસ મને વાંધો હોય, પણ આની સ્પષ્ટતાઓ થઈ ગઈ છે એટલે હવે આ મુદ્દો મારા મનમાં વિવાદને પાત્ર નથી. દિલીપભાઈ, અહીંયા પ્રશ્ન એ પણ ઉઠે છે, આ નિવેદનની કઈ પ્રકારે અસર હવે આવશે? આ નિવેદનની અસર હું કશું જ આગળ જોતો નથી. એ વ્યક્તિગત નરેશભાઈનો હતો એ વ્યક્ત થઈ ગયો. ખોડલધામના આગેવાનોએ પણ સ્પષ્ટતા કરી છે કે અમે કોઈ રાજકીય ચર્ચામાં કે આપની પાર્ટીના ચર્ચામાં કે ના બીજામાં કોઈની ચર્ચામાં નથી, એટલે હવે આ મુદ્દે બીજી કોઈ ચર્ચા જેવું રહેતું નથી. દિલીપભાઈ, અહીંયા પ્રશ્ન એ પણ ઉઠે છે કે ખોડલધામના પ્રમુખ અને પાટીદારમાં નરેશ પટેલનું એક કહેવાય કે એમનું આગવું સ્થાન છે. હવે જ્યારે ગઈકાલે તેમણે કહ્યું છે આપની પ્રશંસા કરી છે, તો ભાજપને આને લઈને તકલીફ પડે આવનારી 2022ની ચૂંટણીમાં અને પાટીદાર વોટ બેંક છે તે આપ તરફ વળે તેવું આપને લાગી રહ્યું છે? ના, ભાજપનો સમર્થક, ભાજપનો મતદાર, ભાજપમાં વિશ્વાસ રાખનાર, નરેન્દ્રભાઈમાં વિશ્વાસ રાખનાર કોઈ મતદાર આપની તાકાત નથી કે એમની તરફ વાળી શકે. આ પાર્ટી ઘટનાત્મક પ્રવૃત્તિ કરે છે, એમના આગેવાનો જે રીતે પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એને ગુજરાતનું સમર્થન ક્યારેય ન મળે. ભૂતકાળમાં ગુજરાતે અનેક આવા મોટા આંદોલનો જોયા છે, સૌરાષ્ટ્રના અલગતાવાદ, કચ્છનો અલગવાદ અને એના આંદોલનો અને જાતિ જાતિ કોમના અનેક આંદોલનો ગુજરાતે જોયા છે, પણ ખંડાત્મક પ્રવૃત્તિ કરનારને ગુજરાતની જનતાએ ક્યારેય સમર્થન આપ્યું નથી. એટલે હું માનું છું કે ગુજરાતમાં આપનો પ્રવેશ એક કોર્પોરેશન પૂરતો, પંચાયતના થોડી સીટો પૂરતો જ મર્યાદિત રહેશે, એક પણ ધારાસભાની સીટ જીતી શકે નહીં. જે દિલીપજી, તો આપણી સાથે આપ જોડાયેલા રહેશો. આપણી સાથે ધારાસભ્ય કોંગ્રેસના કિરીટ પટેલ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. કિરીટભાઈ, મંતવ્ય ન્યૂઝ પર આપનું સ્વાગત છે. જે રીતે નરેશ પટેલના નિવેદન બાદ ભાજપના નેતા એ કહી રહ્યા છે કે નરેશ પટેલ એ રાજકારણ કરી રહ્યા છે, આ સમગ્ર વાતને આપ કઈ રીતે જુઓ છો? સૌથી પહેલા તો દિલીપભાઈ સંઘાણીને હું કહેવા માંગુ છું કે તમે જે પણ નિવેદન કરો છો એ નિવેદન દિલ્હીની અંદર કેજરીવાલ સરકાર સારું કામ કરી રહી છે એ નરેશભાઈ નો વ્યક્તિગત મત હતો, અને નરેશભાઈ નહીં, તમે ગુજરાતના કે ભારતના ગમે તે વ્યક્તિને, સારા વ્યક્તિને પૂછો તો એ કહે છે કે ભાઈ દિલ્હીની અંદર કેજરીવાલ સરકાર સારું કામ કરી રહી છે, એને રાજકીય બાબત સાથે કઈ રહેવા દેવા નથી. બીજી બાબત કે એમને જે નિવેદન આપ્યું હતું એ ચાલુ મીટિંગ દરમિયાન નહોતું આપ્યું, જ્યારે નરેશભાઈ પટેલ એ દર્શન કરવા માટે જતા હતા અને મીડિયાએ એમને પૂછ્યું, સામેથી પૂછ્યું કે ભાઈ કોંગ્રેસ અને ભાજપ બે બંને પક્ષ માટે આ ત્રીજો વિકલ્પ આપ માટે તમે શું વિચારો છો, ત્યારે નરેશભાઈએ કહ્યું છે. એટલે દિલીપભાઈ સંઘાણીએ કોઈ પણ નિવેદન આપવું હોય તો એ વડીલ છે મારા, એમને એ ગુજરાતની અંદર મંત્રી તરીકે રહેલા છે, સામાજિક અને ઘણી બધી સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા છે, એટલે એમને નિવેદન, આવું નિવેદન કરતા પહેલા વિચારવું જોઈએ. એટલા માટે કે એક નિવેદન કોઈ પણ સારી સંસ્થાને કેટલું નુકસાન કરાવી રહે છે એ એમને એ આ નિવેદન કરતા પહેલા વિચારવું જોઈએ. દિલીપભાઈ, આપની પ્રતિક્રિયા આપ આપશો, કારણ કે ધારાસભ્ય કોંગ્રેસના કિરીટભાઈ એવું કહી રહ્યા છે કે આ નિવેદન તેમને નરેશભાઈએ બેઠક પૂર્વે આપેલું છે, તો તેનો આપે આ વિવાદ, આપના દ્વારા અહીંયા વિવાદનું નિર્માણ થયું છે? કે મને મેં શરૂઆતમાં કીધું કે 5-6 વાગ્યાની આજુબાજુ મીડિયાએ ખાલી આ નિવેદન બતાવીને મીટિંગનું બ્રીફિંગ હોય એમાં ભાત સાથે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે આ નિવેદન બાબતમાં શું, એટલે મારું રિએક્શન હતું. આજે મારી એક લાઈવ મીડિયા એને ચર્ચા થઈ અને મીટિંગમાં જે હાજર સાંભળ્યા અને ચર્ચાઓ થઈ કે મીટિંગ પહેલાં નરેશભાઈનું આ નિવેદન હતું,
तो नरेशभाई अधिकार है कि व्यक्तिगत निवेदन गमे आपी शके, पण मने भास एवो पैदा कर्यो हतो के मीटिंग नु ब्रीफिंग जाने होय अने एनु निवेदन करता होय एना वच्चे नु घणो अंतर छे। एटले हवे नरेशभाई ने जेने मदद करवी होय, जे पार्टी में विश्वास होय, जे सारू लागे ए कहेवानो अधिकार छे, एमां कोई विवाद न होय शके। विवाद तो मात्र मीटिंग नु ब्रीफिंग हो तो ज हतो, हवे ब्रीफिंग नु मीटिंग नु ब्रीफिंग नहोतुं ए स्पष्टता थई गई छे। मीडिया ना माध्यम थी लाइव चर्चा थया पछी घणा जागे चर्चा अत्यारे लाइव में करी अने एना आधारे ए मीटिंग नु ब्रीफिंग नहोतुं, एटले मारे आ विवाद नो कोई सवाल नथी। ने खोडलधाम नी मीटिंग नो सार होय तो वांधो होय शके। पहला एने व्यक्तिगत आ निवेदन आपेलुं हतुं, એટલે મારે હવે આ બાબતમાં કશું કહેવાનું હોય નહીં। ખોડલધામનું કામ નરેશભાઈ સારી રીતે કરી રહ્યા છે, એમાં તો પહેલા કે સારા કામમાં અમારું સમર્થન જ હોય, અમે જુદા ન હોઈ શકીએ। દિલીપભાઈ, જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે ત્યારે પાટીદાર સમાજ દ્વારા તેમના આગેવાનો દ્વારા આ પ્રકારે નિવેદનો અને આ પ્રકારે નિવેદનબાજી કરવામાં આવતી હોય છે, આ સમગ્ર વાતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ આ પ્રકારના નિવેદનો સામે આવે છે। એમાં ચૂંટણીઓ આવે ત્યારે પાર્ટીઓ પણ પોતાના ઉમેદવારોને લઈને રજૂ કરતી હોય છે, ચૂંટણીઓ આવે ત્યારે જ પ્રચાર પ્રસારના બુંગિયા વાગતા હોય છે દરેક પક્ષમાં। તો સમાજને જે લાગતું હોય, સમાજના આગેવાનો જે લાગતું હોય, વ્યક્તિગત મત વ્યક્ત કરી શકે છે અને પક્ષ રાજકીય પક્ષ પોતાની રીતે નિર્ણયો લઈ શકે છે। જી દિલીપજી, અહીંયા ચોક્કસથી કહી શકાય કે જે રીતે આપ કહો છો કે આ વિવાદ છે તે હવે વિવાદ નથી, આપે જે નિવેદન આપ્યું હતું તે નરેશ પટેલે બેઠક પૂર્વે કીધું હતું। અહીંયા આપણી સાથે કિરીટભાઈ છે, તેમની પાસે જાણવા માંગીશ। કિરીટભાઈ, જે રીતે ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે હવે નરેશભાઈ એક સંકેત આપ્યો છે કે આમ આદમી પાર્ટી સારું કામ કરી રહી છે, તો ક્યાંક આપને લાગે છે કે કોંગ્રેસ માટે આ એક પડકાર સાબિત થશે? કોઈ કોંગ્રેસ માટે કોઈ પડકાર નથી। કોંગ્રેસ એ આઝાદી પહેલાની પાર્ટી છે, ગમે તેવા ખરાબ પરિસ્થિતિની અંદર પણ કોંગ્રેસે અડીખમ રહી છે। કોંગ્રેસે દેશના અને ગુજરાતના વિકાસની અંદર ભારે યોગદાન આપ્યું છે, એટલે રાજકારણની અંદર ઘણી બધી પાર્ટીઓ આવવાની, ગુજરાત નહીં ઘણા બધા રાજ્યોની અંદર બે ત્રણ નહીં ઘણી બધી પાર્ટીઓ સામ સામે લડે છે, એટલે એનાથી કોંગ્રેસને કોઈ નુકસાન થવાનું નથી અને કોંગ્રેસ એ હવે બહુ મજબૂતાઈથી બહાર આવશે એવું મારું માનવું છે। કિરીટભાઈ, જે રીતે સુરતના જે મહાનગરપાલિકાનું પરિણામ આવ્યું તેની અંદર પાટીદારોનો મત એ આમ આદમી પાર્ટી તરફ પડ્યો, હવે આગામી વિધાનસભા ચૂંટણીમાં આપને લાગે છે કે આ વોટ બેંક છે તે પાટીદાર સમાજની વોટ બેંક છે તે તેમના તરફ વધે અને બંને પક્ષને નુકસાન થઈ શકે? કોઈ પણ મતદાર હોય છે, મતદાર બહુ સમજુ હોય છે અને પાટીદાર સમાજ તો એ સમજુ સમાજ છે, એટલે એ કોઈ પાટીદાર સમાજને એવું લાગે કે આ પાર્ટી સારી છે અને મજબૂત રીતે કામ કરી શકશે તો એ લોકો પોતાની રીતે મત આપી શકે છે। સુરતનો પ્રશ્ન અલગ છે, સુરતની અંદર જે વિવાદ થયો એ પાસ અને કોંગ્રેસ વચ્ચે સામાન્ય વિવાદ હતો અને એનો લાભ એ આમ આદમી પાર્ટીને મળ્યો છે, એટલે સુરત સિવાય કોઈ પણ જગ્યાએ આમ આદમી પાર્ટીએ બહુ સારો દેખાવ કર્યો નથી, એટલે એવું ના કહી શકાય કે આમ આદમી આવવાથી, આમ આદમી પાર્ટી આવવાથી ગુજરાતની અંદર કોંગ્રેસને ફટકો પડશે। સુરતની પરિસ્થિતિ અલગ હતી અને બાકી ગુજરાતની પરિસ્થિતિ અલગ છે। ચોક્કસથી દિલીપભાઈ, આપને પણ પ્રશ્ન પૂછવા માંગીશ કે જે રીતે અરવિંદ કેજરીવાલ હવે ગુજરાતની અંદર પગપેસારો કરી રહ્યા છે, સુરતનું પરિણામ આપના સામે છે, ભાજપ હવે કઈ રીતે આ સમગ્ર મામલે જોઈ રહી છે? કારણ કે પાટીદારનું ગઢ છે ગુજરાત અને સુરતમાં પણ જો ગાબડું પડી શકતું હોય તો 2022ની ચૂંટણીમાં પાટીદારો એ આમ આદમી પાર્ટી તરફ વળશે તો ભાજપને કઈ પ્રકારે નુકસાની જશે? સુરતમાં ભારતીય જનતા પાર્ટીનું કોર્પોરેશન જંગી બહુમતીથી આવ્યું છે અને આ પાર્ટી જેવો દેખાવ કર્યો છે, આમ છતાં પણ ભાજપનું કોર્પોરેશન છે। ગુજરાતમાં પણ ભવિષ્યમાં 2022માં ભારતીય જનતા પાર્ટીની સરકાર જળહળતા મુજબ આવશે, અમારા પ્રદેશ અધ્યક્ષે જે સ્વપ્ન જોયું છે 182 સીટ લાવવી છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારથી જ તેની તૈયારી શરૂ કરી દીધી છે। અમારા રાષ્ટ્રીય નેતા ભૂપેન્દ્ર યાદવજી પણ આવીને એ દિશામાં અત્યારથી તૈયારી કરી છે, ત્યારે આ પાર્ટીને પ્રવેશ સુધા નહીં મળે એવો મને વિશ્વાસ છે।
દિલીપભાઈ, આમ આદમી પાર્ટીને કઈ પ્રકારે સમર્થન મળી શકે? જે રીતે નરેશભાઈ ગઈકાલે નિવેદન આપ્યું છે ત્યારબાદ લાગે છે કે પાટીદારો છે તે ક્યાંક ને ક્યાંક ભાજપથી નારાજ હોય, આ નિવેદન બાદ તેની અસર વર્તાય? જરાય નહીં, વ્યક્તિગત મત છે, એ કોઈ રાજકીય પક્ષમાં નથી, એટલે એનો વ્યક્તિગત મત જાહેર કરી શકે. પાટીદાર સમાજના અનેક આગેવાનો રાજ્યમાંથી ભારતીય જનતા પાર્ટી સાથે છે અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં પૂર્ણ વિશ્વાસ છે. ગુજરાતમાં પણ વિજયભાઈના નેતૃત્વમાં અને સી આર પાટીલના નેતૃત્વમાં, નીતિનભાઈ પટેલના નેતૃત્વમાં જે રીતે કામગીરી થઈ રહી છે, ગુજરાતની કૃષિ ક્ષેત્રની હોય કે અન્ય આરોગ્ય ક્ષેત્રની હોય, એ તમામ ક્ષેત્રમાં જે રીતે કામગીરી થઈ રહી છે, 0% વ્યાજ આજ ભારતીય જનતા પાર્ટી સરકારે ખેડૂતોને આપ્યું છે. ખેડૂતોના અનેક પ્રશ્નોમાં સરકારે ઝડપથી જે રીતે કામગીરી કરી છે, તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ખાતરના ભાવ વધારો જે આવ્યો તો 1200 રૂપિયા ડીએપીની સામે 1200 રૂપિયાની સબસિડી આપીને પણ ખેડૂતોનું રક્ષણ કર્યું છે. એ રીતે ભારતીય જનતા પાર્ટી ખેડૂતોના પ્રશ્નોને તુરંત નિર્ણય લઈને એનું રક્ષણ કરી છે, ત્યારે ખેડૂતોનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પાસે અકબંધ છે એનો મને કોઈ શંકા નથી. અને ભારતીય જનતા પાર્ટી પુનઃ સત્તા ઉપર જંગી બહુમતીથી. દિલીપભાઈ, અહીંયા એક પ્રશ્ન એ પણ તમને પૂછવા માંગીશ કે વારંવાર કડવા પટેલ અને લેવા પટેલ આ બંને વચ્ચે ખેંચતાણ ચાલતી હોય છે અને ગઈકાલે જ નરેશભાઈએ નિવેદન આપ્યું કે હવે સમસ્ત જે બંને સમાજ છે તે પાટીદાર જ કહેવાશે, તો આને લઈને આપ સમાજમાં શું સંદેશ આપવા માંગશો? એનો સંદેશો અમરેલીમાં આવીને શીખવો પડે. અમરેલીમાં 110 વર્ષ જૂની લેવા પટેલ સમાજ અને કડવા પટેલ સમાજની સંસ્થાના પ્રમુખ ભૂતપૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસના પ્રમુખ ઠાકરજીભાઈ મેતેલિયા છે, રૂપાલા સાહેબ પણ એમાં ટ્રસ્ટી છે. લેવા પટેલની વસ્તી અમરેલીમાં વધારે છે, જ્યારે અમારી સંસ્થામાં સંખ્યાબળ એટલું દાખલ થવાયું તમારે ત્યાં જગ્યા નહોતી, ત્યારે કડવા પટેલની સંસ્થામાંથી એના પ્રમુખ કોંગ્રેસના હોવા છતાં અમને કીધું કે અમને જાણવા મળ્યું છે તમારે ત્યાં સંખ્યા વધુ છે અને દાખલ કરી શકતા, અમારી સંખ્યા ઓછી હોવાના કારણે, વિશાળ વ્યવસ્થાઓના કારણે જગ્યા ખાલી છે, તો અમારે ત્યાં તમે દાખલ કરી શકો છો. તો અમે એડમિશન આપતા હતા અને ત્યાં ભણતા હતા. અમારા કરતાં 100 રૂપિયા ફી એ સમાજની સંસ્થાની ઓછી હતી, તો એ 100 રૂપિયા ઓછી ફી લઈને પણ લેવા પટેલની દીકરીઓને ત્યાં દાખલ કરીને ભણાવતા હતા. આથી એકતાનું ઉદાહરણ બીજે ક્યાંય મળે નહીં. મને ખૂબ આનંદ અને સંતોષ થાય કે અમરેલીએ ઘણા વર્ષોથી જે પ્રણાલિકા અપનાવી છે એ સમગ્ર રાજ્ય તરફ જઈ રહી છે, એનો આનંદ છે. દિલીપભાઈ, અહીંયા એક પ્રશ્ન એ પણ તમને પૂછવા માંગીશ કે ગઈકાલે જે સંસ્થા ખોડલધામના સાનિધ્યમાં હતા અને નરેશભાઈ રાજકારણનો મુદ્દો એમને નિવેદન આપ્યું, તો આપને લાગે છે કે આ અયોગ્ય કહેવાય? કારણ કે એક જ્યારે સંસ્થાનું કામ હોય અને ધાર્મિક સંસ્થામાં જ્યારે ઊભા હોય ત્યારે રાજકારણનું કોઈ સ્થાન ત્યાં ના હોવું જોઈએ. કોઈ પણ રાજકીય પાર્ટી સંસ્થાનો ધાર્મિક સંસ્થાનો ઉપયોગ કરે તો ગેરરીતિ કહેવાય. નરેશભાઈએ મિટિંગનું બ્રીફિંગ નથી કર્યું, મિટિંગમાં જતા પહેલાં એનો વ્યક્તિગત મત આપ્યો છે, એટલે વ્યક્તિગત મત આપવાનો બધાને અધિકાર છે. મને જ્યારે પ્રેસે પૂછ્યું અને જે બ્રીફિંગ સંભળાયું ત્યારે એવો ભાવ પેદા કર્યો હતો કે મિટિંગનું આ બ્રીફિંગ હોય, એના કારણે મેં વિવાદાસ્પદ આ નિવેદન નહીં કરું જેવું નરેશભાઈ વાત કરી હતી. પરંતુ આજે એક મીડિયાના માધ્યમથી જેટલા લોકો મિટિંગમાં હાજર હતા એ બધા સાથે લાઈવ ચર્ચા કરાવી અને બધા જ કોઈ પણ રાજકીય ચર્ચા અંદર થઈ નથી. સમાજના ઉત્કર્ષ માટે, ખેતી માટે, આરોગ્ય માટેની સંસ્થાઓ માટે, ભવિષ્યમાં વિદ્યાર્થીઓને નવા શિક્ષણ માટેની ચર્ચાઓ થઈ છે, સમાજની એકતા માટે ચર્ચાઓ થઈ છે, રાજકીય કોઈ ચર્ચાઓ થઈ જ નથી. અને એ વાતથી મને સંતોષ છે કે નરેશભાઈ વ્યક્તિગત નિવેદન કોઈ પણ આપી શકે છે, એનો અધિકાર છે. એટલે મેં વિવાદસ્પદ જે એની સામે નિવેદન કરેલું એને હવે અંત આવે છે. નરેશભાઈને અધિકાર છે કે વ્યક્તિગત નિવેદન એ કરી શકે છે, એમાં મારે કોઈ વિવાદાસ્પદ નિવેદન કરવાની જરૂર નથી. એ પૂછે છે.
દિલીપભાઈ, અહીંયા એક પ્રશ્ન એ પણ તમને પૂછવા માંગીશ કે જે રીતે જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે પાટીદાર સમાજ એના પ્રભુત્વ માટેની હરમેશ માટે વાત ક્યાંક ને ક્યાંક મૂકતું આવ્યું છે, તો બની શકે એવું કે કાં તો અસંતોષ છે પાટીદારોમાં અથવા તો તેમનું પ્રભુત્વ જાળવી રાખવા માટે તે લોકોએ સતત સંઘર્ષ કરવો પડે છે, તો ભાજપમાં તેને લઈને આ વિવાદ હોય? આપ જાણતા હશો છેલ્લા 3 દિવસમાં ભૂપેન્દ્ર યાદવજી ગુજરાતની મુલાકાતે હતા, તો એક મોટી રાજકીય પાર્ટી, રાષ્ટ્રીય પાર્ટી પણ આટલા સમય પહેલાં ચૂંટણીની તૈયારી કરતા હોય, જે સમાજનું કામ કરતા હોય, એ પોતાના સમાજ માટે એ વિચાર વ્યક્ત કરીને મંતવ્ય આપે તો એમાં કશું કે પાર્ટીઓ પણ એની પૂર્વ તૈયારીઓ કરતી હોય. ચૂંટણી આવે ત્યારે તૈયારી થાય, વરસાદ આવે ત્યારે જ વાવણી થાય, તે પહેલાં તો કોઈ વાતો કરવાનો અર્થ નથી હોતો, એટલે વાતો થાય સ્વાભાવિક છે. જે ચોક્કસ છે, આપણી સાથે મંતવ્ય ન્યૂઝના એડિટર ઇન ચીફ દીપક રાજાણી જોડાયા છે. દીપકજી, આપને પૂછવા માંગીએ છીએ, જે રીતે આ સમગ્ર વિવાદ હવે સામે આવ્યો છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ વાતને? ભૂમિત, મારો સવાલ દિલીપભાઈને છે કે દિલીપભાઈ, આખો વિવાદ જે ઉભો થયો અચાનક, કારણ કે ગઈકાલે સંસ્થાઓની મીટિંગ હતી અને મીટિંગ પહેલા તમે જેમ કીધું એ પ્રમાણે નરેશભાઈ વ્યક્તિગત નિવેદન આપ્યું હતું. ખોડલધામ, ઉમિયાધામ અને શિક્ષકધામની તો એક પહેલ હતી કે લેવવા કડવા ન થાય અને એક પાટીદાર સમાજ એટલે પાટીદાર જ લખાય, તો આ વિવાદનો મતપૂરો કેવી રીતે છંછેડાયો? અને હવે આ જ્યારે વિવાદ પૂરો થાય છે ત્યારે તમે કઈ જે આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે એ બાબતને લઈને કોઈ દિલગીર વ્યક્ત કરો છો કે શું આપનો મત? ગઈકાલે સાંજે લગભગ 5-6 વાગ્યાની આજુબાજુ મીડિયા પ્રેસના માધ્યમથી માત્ર નરેશભાઈનું નિવેદન મને સંભળાવીને કહેવામાં આવ્યું, જ્યારે મિટિંગ પૂરી થઈ હતી એટલે એક ભાસ એવો પેદા થયો કે મિટિંગનું આ બ્રીફિંગ થઈ રહ્યું છે. જો સમાજની મિટિંગનું બ્રીફિંગ હોય તો વિવાદાસ્પદ છે. મિટિંગમાં હાજર હતા એ બધા જ આગેવાનો સાથે, મોટાભાગના આગેવાનો સાથે એ ચર્ચા કરાવી અને તમામે કીધું કે મિટિંગમાં પછી જેણે આ પ્રશ્ન પૂછ્યો હતો મીડિયાના મિત્રોએ એને સંભળાવ્યા અને એમણે પણ કીધું કે મિટિંગ પછી ને મિટિંગમાં જતા પહેલાં મેં આવો પ્રશ્ન પૂછ્યો હતો કે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ બે જ પાર્ટી છે, ત્રીજી પાર્ટીનો અવકાશ કેવો, એવો પ્રશ્ન પૂછ્યો. એના અનુસંધાને મિટિંગમાં જતા પહેલાં એણે આ પ્રશ્ન પૂછ્યો હતો, એનો જવાબ હતો. તો એ વ્યક્તિગત જવાબ થયો, મીટિંગનું બ્રીફિંગ નથી. એટલે મને જે મીડિયાએ પૂછ્યું અને જે ભાસ હતો કે આ મીટિંગનું બ્રીફિંગ છે, આજે એની સ્પષ્ટતા થઈ તો નરેશભાઈને અધિકાર છે, નરેશભાઈને એ કહેવાનો અધિકાર છે કે આપવાનો. આપ દિલગીરીની વાત કરો છો તો મારા મંતવ્યથી વ્યક્તિગત નરેશભાઈને કે સમાજને કોઈને માટે નસમસ્તક વંદન કરીને ક્ષમા માંગવામાં મને કોઈ સંકોચ ન હોઈ શકે. એટલે આપ કહો છો કે કોઈને કઈ દુઃખ થયું હોય તો તમે ક્ષમા માંગો છો એટલે વિવાદનો એક અંત આવી જાય? આ વિવાદનો અંત લાવવાનું મેં શરૂઆતમાં કહી દીધું. એટલે આપ એક મેસેજ આપો છો અત્યારે પાટીદાર સમાજને કે નરેશભાઈને કે ભાઈ મારો કોઈ એવો ઈરાદો નહોતો, છતાંય કોઈ મારા નિવેદનથી કોઈને દુઃખ થયું હોય તો આપ દિલગીર વ્યક્ત કરો છો દિલીપભાઈ? અને મેં કહી દીધું તો આપને પહેલા જ કીધું કે મીડિયાના માધ્યમથી મને પૂછવામાં આવ્યું છે, મેં સામે ચાલીને કોઈ નિવેદન કર્યું નથી અને એ નિવેદન પણ રાજકીય રીતનું જે પહેલા આપ્યું હતું એ મીટિંગ પછી 5-6 વાગ્યા મને પૂછ્યું, એટલે મીટિંગનું બ્રીફિંગ હોય એવા ભાસ સાથે પૂછ્યું, એનું મારું રિએક્શન હતું. પણ આજે જ્યારે માધ્યમથી બધા જ આગેવાનો સાથે જે બેઠા હતા એ મને કેટલાક મહત્વના આગેવાનોને ચર્ચા કરાવી, લાઈવ કરાવી, લાઈવ ચર્ચાના આધારે એમણે પણ, એટલે મારા મનમાં જે મીટિંગનું બ્રીફિંગ હતું ખોડલધામનું એ ભાસ હતો એ વાત દૂર થઈ. એટલા માટે નરેશ નિવેદન ગમે એ કરી શકે,
એટલે મારા નિવેદનના કારણે વ્યક્તિગત રીતે નરેશભાઈને કે સમાજને જે કોઈને માઠું લાગે તો એની ક્ષમા માંગવા માટે કોઈ વાંધો હોઈ શકે જ નહીં. આપણી સાથે ધારાસભ્ય કિરીટ પટેલ લાઈવ જોડાયા છે, તેમની પાસે વાત કરીશું. કિરીટભાઈ, જે રીતે આ સમગ્ર વિવાદ હવે સામે આવ્યો છે, દિલીપભાઈ નિવેદન પણ આપી ચૂક્યા છે કે આ એક મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે ઊભો થયેલો વિવાદ છે, આપ શું કહેશો? જે રીતે આ સમગ્ર વિવાદ હવે સામે આવ્યો છે કે જેની અંદર દિલીપ સંઘાણી મંતવ્ય ન્યૂઝ સાથે વાતચીત દરમિયાન તેમણે સ્વીકાર્યું, તેમણે કહ્યું કે જો પાટીદાર સમાજને કે નરેશ પટેલને વ્યક્તિગત રીતે જો કોઈ ખોટું લાગ્યું હોય અને તેમને દુઃખ થયું હોય તો હું દિલગીર છું અને મને સમાજની માફી માગવામાં મને કોઈ જ વાંધો નથી. પરંતુ જે નિવેદન છે તે નિવેદન બેઠક પૂર્વેનું હતું, જે આ મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે આ સમગ્ર વિવાદ છે તે ઊભો થયો છે. તો મંતવ્ય ન્યૂઝ સાથે તેમણે ખાસ વાતચીત કરી અને દિલીપ સંઘાણીએ આ સ્પષ્ટતા સાથે જણાવ્યું કે હું કોઈ પણ પ્રકારે કોઈ એક વ્યક્તિ અથવા તો આ નિવેદનને લઈને મને કોઈ વાંધો નથી અને કદાચ જો કોઈને દુઃખ થયું હોય મારા નિવેદનથી તો માફી ચાહું છું. આ પ્રકારનું નિવેદન છે તે દિલીપ સંઘાણીએ આપ્યું છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પાટીદાર સમાજની જે સમગ્ર બેઠકનું ખોડલધામ કાગુડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું તે બેઠક પૂર્વે જ નરેશ પટેલે આમ આદમી પાર્ટીના વખાણ કર્યા હતા અને દિલ્હીની અંદર આમ આદમી પાર્ટી સારું કામ કરી રહી છે તે પ્રકારનું તેમનું નિવેદન આવ્યું હતું અને નિવેદન બાદ આ સમગ્ર મામલો છે તે વિવાદ છે તે નિર્માણ પામ્યો છે અને તે વિવાદની અંદર એક પછી એક નવા વળાંક આવી રહ્યા છે અને આ વિવાદે હવે રાજકીય ગરમાવો પણ લાવી દીધો છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2022માં જે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે તે ચૂંટણી પૂર્વે ગુજરાતની અંદર રાજકારણની અંદર ગરમાવો આવી ચૂક્યો છે. એક તરફ પાટીદાર છે, એક તરફ નરેશ પટેલ અને બીજી તરફ આમ આદમી પાર્ટી. એ ગુજરાતની અંદર આવનારા દિવસોમાં એ પોતાનું રાજકીય વક વધારવા માટે પ્રયત્ન કરી રહી છે. ત્યારે બધા વચ્ચે હવે જોવાનું એ પણ રહેશે કે પાટીદાર કઈ તરફ ઝુકાવ કરે છે. સુરતની અંદર પરિણામ સામે આવ્યું હતું ત્યારે હવે પાટીદારોની જે વોટ બેંક છે તે આમ આદમી પાર્ટીને પડશે કે પછી કોંગ્રેસને કે પછી ભાજપને, એ પ્રશ્ન અહીંયા સતત એ ઉઠાવી રહ્યો છે. જે રીતે આ વિવાદિત નિવેદનો સામે આવ્યા અને ત્યારબાદ આખો વિવાદ છે તે શરૂ થયો છે, જેની અંદર નરેશ પટેલે ગઈકાલે આમ આદમી પાર્ટીના વખાણ કર્યા, તો બીજી તરફ જે રીતે દિલીપ સંઘાણી ભાજપના અગ્રણી નેતા છે તેમના વાક્ય. તો દિલીપ સંઘાણીનું મંતવ્ય ન્યૂઝ પર સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. જે રીતે આ સમાચાર મળી રહ્યા છે કે મંતવ્ય ન્યૂઝ સાથે હમણાં જ દિલીપ સંઘાણીએ વાત કરી, તેમણે કહ્યું કે મારા મનમાં જે બ્રીફિંગ મુદ્દે અસ્વસ્થતા હતી તેને લઈને પાટીદાર સમાજને દુઃખ થયું હોય તો દુઃખ વ્યક્ત કરું છું, મારો કોઈ જ ઈરાદો નહોતો. મંતવ્ય ન્યૂઝ પર દિલીપ સંઘાણીનું આ મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે મંતવ્ય ન્યૂઝ સાથે વાતચીત દરમિયાન કહ્યું છે કે મારા મનમાં જે બ્રીફિંગ મુદ્દે સ્પષ્ટતા નહોતી તેના કારણે આ સમગ્ર વિવાદ છે તેનું નિર્માણ થયું છે. દિલીપ સંઘાણીએ આ મંતવ્ય ન્યૂઝ પર નિવેદન આપ્યું, સાથે તેમણે કહ્યું કે હું દિલગીર છું અને સમાજની માફી માંગવામાં મને કોઈ જ વાંધો નથી, પરંતુ આ મારા મતે કોઈ વિવાદ ઊભો નથી થયો, આ પાર્ટીની બેઠકમાં ચર્ચા નથી થઈ, આ તમામ મુદ્દે તેમણે અહીંયા વાત કરી છે. આ અંગે હવે સ્પષ્ટતા થઈ ગઈ છે અને મને ખબર પડી છે કે આ જે બ્રીફિંગ હતું તે પહેલાનું છે. ધારાસભ્ય કિરીટ પટેલ આપણી સાથે લાઈવ જોડાયા છે, તેમની પાસેથી વાત કરીશું. જે કિરીટભાઈ, જણાવશો જે રીતે આ સમગ્ર વિવાદ સામે આવ્યો છે, દિલીપભાઈ હવે એ પણ સ્વીકારી લીધું છે કે મારો કોઈ હેતુ નહોતો, પરંતુ જે કાંઈ થયું તે બ્રીફિંગ પૂર્વે તેમને એવું લાગતું હતું અને એ મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે આ વિવાદ ઊભો થયો છે, આપ હવે તેમના નિવેદનને કઈ રીતે જુઓ છો? સૌથી પહેલા તો હું દિલીપભાઈને અભિનંદન આપીશ કે એમને સ્વીકાર્યું છે કે આ મેં જે નિવેદન આપ્યું હતું એ ગેરસમજ સિવાય આપ્યું હતું. એટલે ખરેખર આટલા સરનિષ્ઠ અને આટલા વડીલ હોવા છતાં એમને જે સ્વીકાર્યું છે, અને હું એ કહેવા માંગુ જે નિવેદન હતું એ આ નિવેદન એ મિટિંગ પહેલાંનું હતું. જ્યારે નરેશભાઈ મિટિંગ પહેલાં માં કોડલના દર્શન માટે જતા હતા ત્યારે સ્વાભાવિક રીતે
મેને ઓળખું છું રીતે નરેશભાઈ સ્પષ્ટ વક્તા છે. સરદાર પટેલે જે રીતે કહ્યું હતું કે સાચું કહેવાની હિંમત રાખો, નરેશ પટેલની અંદર આ સાચું કહેવાની હિંમત છે અને ગમે તે વ્યક્તિને સાચું કહી દે છે. અને એમને એવું લાગ્યું કે દિલ્હીની અંદર કેજરીવાલ સરકાર સારું કામ કરી રહી છે અને આ માત્ર નરેશભાઈ ના લોકોને પૂછો જે એ એવું જ કહે છે કે ભાઈ દિલ્હીની અંદર કેજરીવાલ સરકાર સારું કામ કરી રહી છે. એટલે એમને વ્યક્તિગત પોતાનો અભિપ્રાય આપેલો હતો. અંદર જે પણ ચર્ચા થઈ હતી એ માત્ર સમાજના વિકાસ માટે, સમાજના યુવાનો માટે, સમાજના ખેડૂતો માટે જે ચર્ચા એ થઈ હતી. અને ખોડલધામ માત્ર સમાજ માટે નહીં, અન્ય સમાજો પણ માટે પણ ચિંતા કરે છે. તમે જુઓ છો કે 2-3 વર્ષ પહેલા ભૂકંપ પૂર આવ્યું ગુજરાતની, ઉત્તર ગુજરાતની અંદર પાટણ અને બનાસકાંઠાની અંદર લગભગ 70 લાખ કરતા પણ વધુ રૂપિયાની એ રાહત સામગ્રી ફેરવા મોકલાવી હતી અને લોકોને મદદરૂપ થયા હતા. એટલે ખોડલધામ એ તમામ સમાજના લોકોને સાથે રાખી અને એ ચાલવાવાળી છે. એટલે ફરીથી પણ હોય એમને નિવેદન કરું છું કે માત્ર ખોડલધામ માટે નહીં, ખોડલધામ હોય, ઉમિયાધામ હોય કે સરદારધામ હોય, જે પણ સંસ્થાઓ સમાજ માટે કામ કરતી હોય અને સારી રીતે કામ કરતી હોય એવી સંસ્થાઓના વિશે નિવેદન કરતા પહેલા આપણે વિચારવું જોઈએ. એટલા માટે કે એક નિવેદનથી આવી સારી સંસ્થા થાય છે અને એ લોકોનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ ડગે છે. એટલે ફરીથી એમને સ્વીકાર્યું છે અને એ દિલીપભાઈએ જે સ્વીકાર્યું એને હું અભિનંદન આપું છું. જગરીતભાઈ, તો આપ મંતવ્યની સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.